આ છે એકદમ ઉત્તરાયણ સ્પેશિયલ તલના લાડુની રેસીપી આજે હું તમને બતાવવાની છું। તમે જોઈ શકો છો એકદમ આસાનીથી બની જાય છે અને સ્કીપ કર્યા વગર મારો એન્ડ તક વિડીયો જોજો તો તમને ખબર પડશે કે હું શું નાખું છું આમાં। જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું ઉત્તરાયણ નિમિત્તે તલના લાડુ। તો એની સામગ્રી જોઈ લઈએ। આ મેં એક બાઉલ ભરી અને તલ લીધા છે અને ત્યાર પછી એના માપ પ્રમાણે થોડા ઓછો ગોળ તમે તમારા કેવું ગળ્યું ખાવ છો એના ઉપર ગોળ લેવાનો છે। અને ત્યાર પછી મેં 1 ચમચી ઘી લીધું છે અને બીજી એક ચોથી વસ્તુ હું સિક્રેટ નાખીશ તો તમે મારો એન્ડ તક વિડીયો જોજો તો તમને ખબર પડશે કે હું શું નાખીશ। અને એ નાખવાથી એકદમ લાડવા આપણા સોફ્ટ અને પોચા બને છે। બહુ કડક નથી બનતા કારણ કે અમુક ગોળ એવો આવી જાય છે ને તો લાડવા એકદમ કડક બને છે અને ખાવામાં એકદમ નથી સારા રહેતા। તો આપણે એકદમ સોફ્ટ અને ફૂલેલા અને પોચા લાડવા બનાવવાના છે તો એના માટે એક સામગ્રી નાખીશું। તો તમે છેક સુધી મારો સ્કીપ કર્યા વગર વિડીયો એન્ડ તક જોજો તો તમને ખબર પડશે કે હું શું નાખું છું। તો ચાલો બનાવી દઈએ ઉત્તરાયણ નિમિત્તે આપણે સ્પેશિયલ લાડુ તલના। હવે મેં ગેસ ગરમ કરી દીધું છે અને એકદમ તવો સરસ ગરમ થઈ ગયો છે ત્યારે આપણે આ બાઉલ ભરેલું તલ છે એને નાખી દેવાનું છે અને તલને એકદમ શેકી દેવાના છે જેથી કરી અને એમાં ભેજવાળું તલ હોય તો એનું મોઇશ્ચર ઉડી જાય અને તેલ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય। તો 2 થી 3 મિનિટ તમે આવી રીતે તલને શેકશો તો સરસ તલ એકદમ શેકાઈ જશે। હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ ક્રિસ્પી આપણા તલ થઈ ગયા છે। તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેવાના છે। હવે આપણે 1 ચમચી ઘી લેવાનું છે। ઘી થોડું ઓગળે પછી આપણે ગોળ નાખી દેવાનું છે। ગોળને આપણો પાયો બનાવવાનો છે અને એકદમ સરસ અને ચાસણી નથી બનાવવાની, ખાલી પાયો બનાવવાનો છે। પાયો બનાવવાથી સરસ ઓગળી જાય પછી આપણે તલ નાખી દેવાના છે। ઉત્તરાયણમાં સૌરાષ્ટ્રમાં તમે જાઓ એટલે તમને આપણા જે બેન દીકરીઓ હોય એને બધું દાન પુણ્ય દે છે। તો ઉત્તરાયણ ને મકર સંક્રાંતિમાં દાન પુણ્યમાં જો આ તલના લાડુ હોય છે, ખીચડી હોય છે, શેરડી, પછી ચણા હોય છે, લીલા ગાજર હોય છે અને જે આપણી યથાશક્તિ પ્રમાણે જે આપણી બેન દીકરીઓને દાન આપવું હોય એ પૈસા બી દેવાય છે। તો આ સૌરાષ્ટ્રના બહુ જ આ ઉત્તરાયણનું મહત્ત્વ છે। અને ખીચડીમાં જે મગની દાળની ખીચડી હોય છે એ આપવામાં આવે છે। બસ હવે આપણો ગોળ ઓગળવા માંડ્યો છે અને એકદમ આસાનીથી આ તલના લાડુ બની જાય છે। બહુ કાંઈ આમાં ઝંઝટ છે જ નહીં। તો જરૂરથી આ ઉત્તરાયણ નિમિત્તે તમે બધા મારી રેસીપીને ટ્રાય કરજો અને સરસ બને છે। હવે એકદમ સરસ આપણો હજુ પાયો બન્યો નથી પણ એકદમ બધો ગોળ ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો સરસ। હજુ આપણો એકદમ પાયો જોઈએ એવી સુગંધ બી નથી આવી એટલે પાયો બનવાનું ગોળ ઓગળે એનું કારણ એ છે કે એકદમ આપણને બની ગયો હોય એવી સુગંધ આવવા માંડે છે। અને તમારે પાણી 1 વાટકી ભરી અને એમાં છે ને થોડુંક આ જે મિશ્રણ છે એ નાખવાનું અને હાથથી આવી રીતે કરી જોવાનું કે આપણો ગોળ એકદમ હાથમાં એકદમ ગોળી વળી જાય છે તો સમજવાનું કે આપણો પાયો સરસ થઈ ગયો છે। અને ઉપર એકદમ બબલ્સ આવશે, તમે જોઈ શકો છો આમાં બી બબલ્સ પડવા માંડ્યા છે એટલે સમજવાનું કે હજુ આપણો પાયો હજુ થયો નથી। થોડોક ગોળનો કલર બી ચેન્જ થઈ જશે એટલે ખબર પડી જશે કે આપણો પાયો થઈ ગયો છે અને સુગંધ બી આવવા માંડશે। હવે લગભગ આપણો ગોળ ઓગળી ગયો છે ને પાયો બની ગયો છે પણ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે। આપણે તલ નાખીએ એ પહેલાં ગેસ બંધ કરી દેવાનો છે। અને જે હું તમને કહેતી હતી એ વસ્તુ સિક્રેટ વસ્તુ છે આ બેકિંગ સોડા છે। 1 જ ચપટી મેં લીધું છે, એ નાખવાથી એકદમ સરસ આપણો જે લાડુ છે એકદમ સોફ્ટ અને પોચા થશે અને તમે જોઈ શકો છો એકદમ ઉપર એકદમ ફીણ આવવા માંડ્યા છે।
અને ગેસ બંધ કરીને જ આ પ્રોસેસ કરવાની છે, જેથી કરી અને આપણો ગોળ, કારણ કે પેન એકદમ આપણું ગરમ છે તો વધારે ગોળ દાજી જશે, એટલે ગેસ બંધ કરી અને પછી આવી રીતે એકદમ હલાવી દેવાનું છે. અને પછી જે તલ આપણે ક્રિસ્પી કર્યા છે એને હવે નાખી દેવાના છે. હવે આપણે બિલકુલ ગેસ ચાલુ કરવાનો નથી. બસ આને સરસ આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. અને થોડા થોડા એકદમ ગરમ હોય ત્યારે જ આપણે લાડુ વાળી દેવાના છે. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે એકદમ. હવે આ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી લેવાની છે આવી રીતે, અને કેવડો લાડુ બનાવવો છે, આ બહુ ગરમ છે અત્યારે, તો આવી રીતે તમે આ ચમચી લેવાની છે અને થાળમાં આવી રીતે એક થાળી લેવાની છે અને એમાં આવી રીતે છૂટા છૂટા પહેલાં મૂકી દેવાના છે, જેથી કરી અને આ ચમચીનો એક સરખો આપણો લાડુનો માપ આવે અને આપણો હાથ બી દાજી ના જાય. તમે જોઈ શકો છો બસ આ ટાઈપને આવી રીતે, કારણ કે આ જેમ ઠંડુ થશે એમ લાડુ વળશે નહીં. એટલે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આવી રીતે મોલ્ડમાં ચમચીનું માપ લઈ અને આવી રીતે એક સરખો બધા લાડુ લઈ લેવાના છે, જેથી કરી અને આપણે લાડુ વાળવામાં એકદમ સહેલાઈ રહી. તમે જોઈ શકો છો જેમ ઠંડુ પડે છે એમ આ થોડું કઠણ થતું જાય છે અને એકદમ લાડુ પછી વળે નહીં. એટલે જેટલું બને એટલું જો આવી રીતે ગરમ હોય ને ત્યારે જ આવું કરી દેવાનું. હવે આ એક સરખા બધા મેં આવી રીતે કરી દીધા છે અને હવે આપણે આવી રીતે પહેલાં તમે જોઈ શકો છો એકદમ આસાનીથી સરસ આપણો લાડુ બની ગયો છે. બસ આ જ ટાઈપના આપણે બધા લાડુ ગરમ ગરમ અત્યારે છે એવી જ રીતે સરસ લાડુ બનાવી દેવાના. તમે જોઈ શકો છો કેટલા આસાનીથી આપણા ઘરની ચોખ્ખી વસ્તુથી જ, આપણો ઘરના ગોળ ઘીથી જ એકદમ સરસ લાડુ બની જાય છે અને બહારથી કશું લાવવાની જરૂર નથી પડતી અને બિલકુલ આમાં મહેનત બી નથી લગતી. અને તમે જોઈ શકો છો એકદમ મારા લાડુ સોફ્ટ થયા છે, કારણ કે એક ચપટી જ આપણે સોડા નાખવાથી આપણા લાડુ એકદમ દાંતમાં ચોટશે બી નહીં અને એકદમ પોચા બન્યા છે. અને બહુ તમે જોઈ શકો છો મારા હાથમાં ક્યાંય ઘી બી ચોટતું નથી અને એકદમ આસાનીથી સરસ લાડુ બની જાય છે. હવે કમ્પ્લીટ બધા વાળી દીધા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ. અને હવે હું તમને એક લાડુ આમાંથી તોડી અને બતાવીશ કે કેટલા એકદમ અંદરથી સોફ્ટ થયા છે. બહુ એકદમ કઠણ નથી થયા, કારણ કે એક ચપટી આપણે ખાવાનો સોડા નાખવાથી એકદમ સરસ આપણો લાડુ બની જાય છે. તો આ છે મારા એકદમ ઉત્તરાયણ સ્પેશિયલ કમ્પ્લીટ લાડુ તૈયાર થઈ ગયા છે તલના. અને આ એકદમ આસાન રેસીપી છે, કોઈ આમાં બહુ ઝાઝી ચાસણી કરવાની નથી અને એકદમ સિમ્પલ રેસીપી છે. બહુ આમાં કાંઈ વસ્તુ બી ઝાઝી જોતી નથી. તો જરૂરથી આ ઉત્તરાયણમાં તમે ટ્રાય કરજો અને સરસ બને છે આ તલના લાડુ. અને જરૂરથી તમે બધા બહારથી લાવવા કરતાં એટલું જ જરૂરી રાખજો કે આપણે ઘરે બનાવી અને ઉત્તરાયણમાં આ લાડુ ખાઈ શકીએ. તો જો તમને બધાને મારી રેસીપી બધાને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા સબસ્ક્રાઈબર હો અને પહેલી વાર જો મારો વિડીયો જોતા હો તો સૌથી પહેલાં મને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવા નવા વિડીયો હું અપલોડ કરું તો તમે જોઈ શકો. તો બધાને જય શ્રી કૃષ્ણ.